एक મહત્વના સમાચાર મળી રહ્યા છે. મહત્વના સમાચાર પર નજર કરીએ તો વિદેશ જવાની લાલમાં કલોલના યુવકનું મોત થયું છે. મહત્વના સમાચાર કલોલથી મળી રહ્યા છે. અમેરિકામાં ગેરકાયદેસર ઘૂસણખોરીથી કલોલના યુવકનું મોત નિપજ્યું છે. ત્યારે 30 ફૂટ ઊંચી દિવાલ પરથી પટકાતા યુવકનું મોત નિપજ્યું હોવાનું સામે આવ્યું છે. તો મેક્સિકોથી અમેરિકામાં પ્રવેશ કરતા યુવકનું મોત થયું છે. તો પત્ની અને પુત્રને ઈજા થતા હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. તો વિદેશ જવાની લાયમાં કલોલના યુવકનું મોત નિપજ્યું હોવાની માહિતી સામે આવી છે. અમેરિકામાં ગેરકાયદેસર ઘૂસણખોરીથી કલોલના આ યુવકનું મોત થયું છે. ત્યારે 30 ફૂટ ઊંચી દિવાલ પરથી પટકાતા યુવકનું ઘટનાસ્થળે જ મોત નિપજ્યું. ત્યારબાદ મેક્સિકોથી અમેરિકામાં પ્રવેશ કરતા સમયે આ યુવક મોતને ભેટ્યો હોવાનું સામે આવ્યું છે. પત્ની અને પુત્રને ઈજા થતા હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. તો વિદેશ જવાની લાયમાં કલોલના એક યુવકનું મોત નિપજ્યું છે. 30 ફૂટ ઊંચી દિવાલથી નીચે પટકાતા આ મોત થયું. અમેરિકામાં ગેરકાયદેસર ઘૂસણખોરીથી યુવકનું મોત નિપજ્યું છે. 30 ફૂટ ઊંચી દિવાલ હતી, તેના પરથી યુવક પટકાયો હતો. તો મેક્સિકોથી અમેરિકામાં પ્રવેશ કરતો હતો આ યુવક. તો 30 ફૂટ ઊંચી દિવાલથી નીચે પટકાતા યુવકનું મોત થયું. પત્ની અને પુત્રને પણ ઈજા થતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. તો આજ મુદ્દે વધુ વાત કરવા માટે સંવાદદાતા મલ્હાર આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. મલ્હાર, જે 30 ફૂટ ઊંચી દિવાલથી યુવક નીચે પટકાયો અને વિદેશ જવાની લાયમાં આ ઘટના બની છે, શું છે વિગત? ચોક્કસથી, વિદેશ જવાની લાઈનમાં ફરી એક વખત કલોલના પરિવાર જે છે તે એક સભ્યને ગુમાવ્યો છે. વાત કરીએ તો કલોલના છત્રાલની, જે છત્રાલની અંદર બ્રિજેશ કુમાર યાદવ જે છે તે પોતાના પરિવાર સાથે રહેતો હતો અને બ્રિજેશ કુમાર યાદવ તેની પત્ની અને તેના 3 વર્ષના બાળક સાથે 18 ડિસેમ્બરે ભારતથી મેક્સિકો જવા માટે રવાના થયો હતો. ત્યાં આગળ તે મેક્સિકો પહોંચ્યા બાદ જે ટ્રમ્પ વોલ છે એટલે કે ગેરકાયદેસર રીતે તે દિવાલ ઉપરથી ચડીને જે છે તે અમેરિકામાં ઘૂસવાનો પ્રયાસ કર્યો હતો અને તે દરમિયાન બ્રિજેશ કુમાર યાદવ જે છે તે ટ્રમ્પ વોલ જે છે તેના ઉપરથી નીચે પટકાતા તેને ગંભીર ઈજાઓ પહોંચી હતી અને તેનું ઘટનાસ્થળે મોત નિપજ્યું હતું. બ્રિજેશ કુમાર યાદવની સાથે તેના 3 વર્ષ બાળક અને તેની પત્ની પણ જે છે તે દિવાલ ઉપરથી પટકાયા હતા અને જેના કારણે તેઓને ગંભીર ઈજા થતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા છે. મહત્વની વાત એ આવી રહી છે કે ટેલિફોન્સ એક્સાઇઝના પૂર્વ અધિકારીના આ પરિવાર હોવાનું સામે આવી રહ્યું છે. એટલે કે બ્રિજેશ કુમારના જે પિતા જે છે તે ટેલિફોન્સ એક્સાઇઝની અંદર જે છે તે અધિકારી તરીકેની નોકરી કરતા હતા. તેઓ હાલ નિવૃત્ત થઈ ગયા છે અને તેઓ કલોલ ખાતે, કલોલના છત્રાલ ખાતે રહેતા હતા. હાલ ઘર જે છે તે કલોલનું જે છત્રાલ ખાતેનું તે ઘર અત્યારે બંધ જોવા મળી રહ્યું છે. બીજી બાજુ ગાંધીનગર કલેક્ટર કચેરી દ્વારા જે છે સમગ્ર મામલે તપાસનો દોર શરૂ કરી દીધો છે કે આ પરિવાર ગયું તો ગેરકાયદેસર કેવી રીતે ગયું છે, કોણ એજન્ટ હતો, કેવી રીતે પાસપોર્ટ બનાવ્યો હતો, કેવી રીતે તેઓએ ફ્રોડ કર્યો હતો, સમગ્ર મામલે જે છે તે તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ત્યાંની અમેરિકાની પણ એમ્બેસીનો સંપર્ક સાધવામાં આવી રહ્યો છે. આ ઉપરાંત ગત વર્ષે જાન્યુઆરીમાં પણ ડિંગુચા પરિવારના જે 4 સભ્યો હતા, એક જ પરિવારના 4 સભ્યો હતા, તેઓ પણ ગેરકાયદેસર રીતે અમેરિકા ઘૂસવાનો પ્રયાસ કર્યો હતો કેનેડા બોર્ડર ઉપરથી, પરંતુ બરફ વર્ષાના કારણે તેઓ ચારેય જણનો જે છે તે બરફમાં હિમવર્ષાના કારણે તેઓનું મોત નિપજ્યું હતું. ત્યારબાદ 1 વર્ષ બાદ ફરી એક વખત કલોલનો જે પરિવાર જે છે તે ગેરકાયદેસર રીતે અમેરિકામાં ઘૂસવાનો પ્રયાસ કરતા જે છે તે મોત મળ્યું હોવાની વાત સામે આવી રહી છે. હાલ સમગ્ર મામલે જે ગાંધીનગર કલેક્ટર દ્વારા જે છે તે તપાસ શરૂ કરી દેવામાં આવી છે. જી મલ્હાર, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો 30 ફૂટ ઊંચી દિવાલ પરથી યુવક પટકાતા મોત નિપજ્યું છે. વિદેશ જવાની લાહીમાં કલોલના આ યુવકનું મોત થયું છે. મેક્સિકોથી અમેરિકામાં પ્રવેશ કરતા સમયે યુવકનું મોત થયું છે. ત્યારે પત્ની અને પુત્રને ઈજા થતા નજીકની હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. જાણવા મળી હતી, હજુ અધિકૃત વિગતો અમને પ્રાપ્ત થઈ નથી, પણ અમે જે પ્રાઇમરી તપાસ કરાવી છે એ આધારે અમને જાણવા મળ્યું છે કે
ત્રણ વ્યક્તિઓ જે બ્રિજકુમાર યાદવ એમની ફેમિલી જે છત્રાલ જીઆઈડીસીમાં જોબ કરતા હતા, જે ગુજરાતના વતની નથી, યુપી અથવા બિહાર ઝારખંડના ક્યાંકના વતની છે, અહીંયા જોબ કરતા હતા અને કોઈ એજન્ટ મારફતે એમને વિદેશ ગયા હતા અને એ કમનસીબ ઘટનામાં દિવાલ કૂદવાથી એકનું મૃત્યુ થયું છે અને બંને જણ હોસ્પિટલમાં દાખલ છે મારા દીકરી, એવા મેસેજ અમને પ્રાપ્ત થયા છે. અમે તપાસ કરાવી રહ્યા છીએ, જે હકીકત સામે આવશે એ અમે આપને મોકલી આપીશું. હજુ કોઈ અધિકૃત માહિતી પ્રાપ્ત થઈ નથી, એ મળશે એટલે અમે આપને જાણ કરીશું. અત્યારે તો પ્રાથમિક રીતે ત્રણ સભ્યો હતા, એમના ફેમિલી મેમ્બર્સ, એક પોતે હતા, એમના પત્ની અને એમના દીકરી, એવા પ્રાઇમરી મેસેજ અમને મળી રહ્યા છે. કોઈ બીજા મેસેજ અમને પ્રાપ્ત નથી, અમે તપાસ કરી રહ્યા છીએ.